ચાલો તો લેટ્સ મેક મંચુરિયન ટુડે. ઓકે, તો એના માટે કોબી લીધી છે, ફ્લાવર લીધું છે, ગાજર અને કેપ્સિકમ. એને એકદમ મસ્ત ઝીણું ઝીણું આપણે બારીક એકદમ સમારી લીધું છે. ઓકે, પછી એમાં આપણે મીઠું એડ કરીશું અને આ જે મેંદો છે ને એને આપણે ચારીને એડ કરીશું. ઓકે, 1 કપ જેટલો મેંદો લીધો છે એને ચારીને એડ કરવાનો, જેથી કે કંઈ હોય અંદર તે બધું ચાળણીમાં રહી જાય. પછી અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે 1/2 કપ જેટલો. ઓકે, એને બી આપણે ચારીને એડ કરી લઈશું. મસ્ત થચક કરીને ચારી લેવાનો. ઓકે, એન્ડ હવે આપણે એમાં બેકિંગ પાવડર થોડોક એડ કરવાનો છે. ખબર છે કેમ કે જે આપણા વેજીટેબલ્સ છે ને એ અંદર મસ્ત કૂક થઈ જાય ને એટલા માટે. પછી એમાં અમે થોડીક પેપર નાખી છે અને આ બધું એકદમ મસ્ત મસળીને એનો લોટ બનાવી દઈશું. ઓકે, એવો લોટ બાંધવાનો છે કે એમાં પાણી યુઝ નથી કરવાનું, કેમ કે આપણા જે વેજીટેબલ્સ છે ને એ પાણી છોડશે, એટલે એમાં પાણી નાખવાની જરૂર નહીં પડે. હવે એમાં આપણે જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરીશું લાસ્ટલી. ઓકે, પછી એને ફરી મિક્સ કરી દઈશું. કેટલો મસ્ત લોટ બંધાયો છે. હવે છે ને એક બાજુ અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. ઓકે, તેલ ગરમ થાય એટલે એના આવી રીતે આપણે બોલ્સને ફ્રાય કરી લઈશું. એકસાથે બહુ બધા બોલ્સ ફ્રાય નહીં કરવાના, નહીં તો જો તમે પલટવા જશો ને તો તેલ બધું તમારા ઉપર ઉડશે ફૂટુક કરીને. મારા સાડે થઈ ગયેલું છે એટલે કહું છું આપ બીતી. ઓકે, એના મસ્ત બોલ્સ આપણે બ્રાઉન કલરના થવા દેવાના છે. જેવા આપણે બહાર મંચુરિયન મળે છે ને એના તમે ખાધા છે કોરા મંચુરિયન, તો એવા જ ફ્રાય કરવાના છે. ઓકે, જો અંદરથી કેટલા મસ્ત થઈ ગયા છે એકદમ વાવ. પછી હવે આપણે બનાવીએ તો એક કઢાઈમાં તેલ લીધું છે 2 ચમચા જેટલું. પછી એમાં જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરી છે. પછી એકદમ ઝીણા મરચાં સમારી લીધા છે એ એડ કરી દીધા છે. ઓકે, અને સરખું મિક્સ કરી લઈશું. બધું તેલ મારા ઉપર ઉડે છે, ઓ નો. ઓકે, પછી એમાં ફ્રાય કરવાનું છે આપણે સ્પ્રિંગ ઓનિયન. ઓકે, એ થઈ જાય એટલે પછી એમાં કોબી અને કેપ્સિકમ મેં ઝીણું સમાર્યું છે. કેપ્સિકમ તો એટલું ઝીણું સમાર્યું છે ને મેં કે મને દેખાતું જ નહીં. એને બી ફ્રાય કરી લીધું. પછી એમાં મરચું એડ કર્યું છે. થોડોક આપણને રેડિશ એવો કલર આવે ને એટલા માટે, પણ ખબર નહીં કલર ક્યાં જતો હતો દેખાતો જ નહોતો. પછી એમાં મીઠું એડ કર્યું છે. હવે સોયા સોસ તો એમાં ભરીને નાખવાનો, કેમ કે કાળો કલર આવે ના. હા, ભરીને નહીં નાખવાનો, એક અડધા ચમચા જેટલો નાખવાનો. પછી એમાં ગ્રીન ચીલી સોસ નાખ્યો છે. પછી કેચઅપ નાખ્યું છે. કેચઅપ થોડો વધારે નાખવા તો તમે નાખી શકો, તો તમને મીઠું પસંદ હોય તો. પછી એમાં વિનેગર એડ કર્યું છે. બસ આ બધું એકદમ મસ્ત મિક્સ કરી લઈશું. હવે અહીંયા છે ને કોર્નફ્લોરની સ્લરી બનાવી છે એ એડ કરી દઈશું, એટલે જેનાથી થિકનેસ આવી જાય આપણા મંચુરિયનમાં. ઓકે, હવે થોડુંક ઉકળી જાય ને એટલે આપણે એમાં આપણા બોલ્સ એડ કરી દઈશું. આપણા મંચુરિયન બોલ્સ. ઓકે, અને એને બી મસ્ત કૂક કરી દઈશું. કેટલા મસ્ત થઈ ગયા છે, વાવ, બહાર જેવા ટેસ્ટી હતા એકદમ. હવે એને સર્વ કરી લીધા છે. એના ઉપર મેં કોબીથી ગાર્નિશ કરી લીધું છે, ઝીણી સમય લીધી છે. ઓકે, તો બસ ધેટ્સ ઇટ, રેડી છે આપણા મંચુરિયન. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. આવી નવી વાનગી લાવતી રહીશ. બાય બાય.